Yes. Namaste. Okay, namaste once again. Namaste everyone and ACE Education at the platform of Earn While You Learn. Once again invites you all. આજે આપણે બધા ગાંધીનગરની કોલેજના વિદ્યાર્થીનીઓ સાથે અત્યારે ઉત્પલભાઈ ને સાંભળવા માટે ભેગા થયેલ છીએ, જેમાં ઉત્પલભાઈ, ઇફ આઈ ટોક અબાઉટ હિમ ધ વર્ડ્સ વુડ બી લિમિટિંગ ટુ ડિસ્ક્રાઇબ હિમસેલ્ફ. હાવેવર હી ઇઝ એન એનએલપી ટ્રેનર, હી ઇઝ મોટિવેશનલ સ્પીકર and he is a renowned campus to corporate trainer and a counselor. He is a wonderful transformation trainer as well. Across India and globe ma temna juda juda seminars and session thata hoy che. Aje apanne labh mali ryo che ke teo gujarat chhe atyare apne gandhinagar ni mahilao ni college ni andar ke jya mahilao vidyarthiniyo BRS agriculture હોમ સાયન્સ જેવા વિષયોમાં તૈયાર થઈ રહી છે અને આ વિષયોમાં તેમને તૈયાર થવા માટે ડોક્ટર જસુમતીબેન સતત રાત દિવસ મહેનત કરી અને આવા કોરોના જેવા મહામારીના સમય દરમિયાન પણ આપણને બધાને એક પ્લેટફોર્મ પર લાવી અને બહેનોને સતત સક્રિય રાખી અને તેમને નવું નવું કંઈકનું કંઈક પીરસવા માટેની અને તેમના મનોસ્તરને ઉચ્ચતમ લેવલે લઈ જવા માટેના સતત પ્રયત્નશીલ રહે છે, તેમના આપણે બધા આભારી થઈ અને આ પ્રોગ્રામને હવે ઉત્પલ માટે ખુલ્લો મૂકીએ છે. વન્સ અગેન આઈ વુડ લાઈક ટુ થેન્ક યુ ઉત્પલ સર ઓન બિહાફ ઓફ ધ એજ્યુકેશન. વિશ યુ ઓલ ધ વેરી બેસ્ટ ઓલ ધ સ્ટુડન્ટ્સ. યુ વિલ હેવ અ ગ્રેટ એન્ડ ફેન્ટાસ્ટિક લર્નિંગ. જેવી રીતના લાસ્ટ સેશન ની અંદર પણ તમે ઘણું સરસ શીખ્યા, યુ લર્ન અબાઉટ નો યોર સેલ્ફ, યુ લર્ન અબાઉટ ધ ઇમ્પોર્ટન્સ ઓફ યોર સેલ્ફ, યુ લર્ન દેટ ધ ફર્સ્ટ લવ ટુ someone is that is no one else but it is you only. To pehlo prem tame bijo koi nahi par tame potte j ho te vastu apne Utpal sir marfate sikhya chhe ane have agarna session ma apne emne fariti sambhari ane jivan na nava ayam ne kholva mate no prayatna kariye. Thank you very much Utpal sir and thank you Jasumati ma'am for providing a such a wonderful platform to share this kind of the life skills. Thank you. Thank you. Thank you Amit sir. Welcome, sir. Yes, Jasmati. Thank you very much, sir. Most welcome, sir. Thank you. Okay, so जहाँ से हमने छोड़ा था, हम शुरुआत भी वहीं से करेंगे, right? Almost सारा चीज़ हमको बताया कि हम सीखे खुद को जानना. खुद से प्यार बड़ी चीज पता चली कि क्या अंजलि मैडम का वीकनेसेस हमें पता होनी चाहिए कि नहीं. ओके, बहुत अच्छा सवाल, इसी के ऊपर हम लोग आगे जाने वाले हैं क्योंकि चीजें इंप्रूव तो करनी पड़ेगी हमारे अंदर. अगर हमने कुछ आगे एक कदम और आगे बढ़ाना है तो हमें कुछ और अच्छा होना बहुत जरूरी है, राइट? हम अच्छा कैसे बन सकते हैं, राइट? कोई टेबलेट है, कोई गोली है, कोई पाउडर खाना है, क्या करना है, हम अच्छा कैसे बन सकते हैं? बहुत अच्छी चीज मेरे को याद आ रही है अभी. हम अच्छा कैसे बन सकते हैं उसमें अल्फाबेट्स आते हैं ना आपको सारे ए टू जेड, राइट? उसमें ए के बाद आता है बी. बी फॉर बर्थ, हमारा जन्म हमारे हाथ में नहीं है. बर्थ हमारे हाथ में नहीं है, है किसी के हाथ में कि आज मैं, भाई मैं तो वैलेंटाइंस डे के दिन पैदा होऊंगी. भगवान थोड़ा प्लान सेटिंग करो, एडजस्ट करो, मैं मुझे वैलेंटाइन डे के दिन पैदा होना है. बर्थ हमारे हाथ में नहीं है. उसके बाद सी को छोड़ देते हैं, आता है डी, डेथ, हमारी मौत हमारे हाथ में है क्या? हाँ, अगर हम लोग भीष्म पितामह है तो हमारे हाथ में है क्योंकि वो इच्छा मृत्यु उनके पास थी, बट हमारे पास नहीं है वो. हमारी डेट कौन सी लिखी है, डेथ हमारी किस दिन है, हमें नहीं पता. बी और डी, ये दो चीज हमारे हाथ में नहीं है. हाथ में हमारे क्या है, तीसरा, इस इन दोनों के बीच में जो है, जन्म और मृत्यु के बीच में जहां हमको मैनेज करना है, सी. सी फॉर चॉइस, हमारी चॉइसेस क्या है, हमारी चॉइसेस हमारी आदतें बनाती हैं. अगर आपकी चॉइस ये है कि मुझे सुबह जल्दी उठना है तो आपकी आदत में ये आ जाएगा कि आप सुबह 6 बजे उठोगे. लेकिन आपकी चॉइस अगर ये है कि नहीं, मुझे मेरी आई हैव डिसाइडेड, मेरी चॉइस ये है, मने यूज गमे छे कि मने सवारे 9 वागे उठूं छे, 10 वागे उठूं छे, तुम्हारी आदत में कोई दिवस परिवर्तन आवशे ज नहीं. चॉइसेस, तो
તમારી ચોઇસીસ થી તમારી આદત બનશે, તમારી આદત થી તમારી પર્સનાલિટી બનશે. કઈ રીતના, કઈ ટાઈપના વ્યક્તિ તમે છો એ તમારી ચોઇસીસ માં બનશે. એન્ડ બિલીવ મી, આપ અગર એક વાર કોર્પોરેટ લેવલ પે ચલે ગયે, એક વાર નોકરી કરના શરૂ કર દિયા, ઓર ઉસકે બાદ અગર આપકો પતા ચલા કે યે આદતે મુજે સુધારની, અગર મેને પહેલે સુધાર લી હોતી તો અચ્છા હોતા, બહોત લેટ હો ગયા હોગા તબ તક. ક્યોંકિ કઈ લોગો કો પ્રેશર આ જાતા હૈ, સ્ટ્રેસ આ જાતા હૈ, જલ્દી ઉઠને મે પ્રોબ્લેમ હોતી હૈ, ટાઈમ પે પહોંચને મે પ્રોબ્લેમ હોતી હૈ, બોસ અગર કુછ બોલ દેતા હૈ સામને હમ લોગ ગુસ્સા કર લેતે હૈ, હમારા ટેમ્પર, હમારા ગુસ્સા હૈ બહોત જલ્દી બહાર નિકલ જાતા હૈ. તો ક્યા કરતે હૈ એસે ટાઈમ પે હમ લોગ, યે આદતે હૈ હમારી, આદતે. એક છોટી સી કહાની ઇસકે ઉપર ભી સુના દેતા હું, કિતના ઇમ્પોર્ટન્સ રખતી હૈ હમારી હેબિટ્સ, હમારી આદતે હમારી લાઈફ મેં. ઝ્યાદા લંબી સ્ટોરી નહીં હૈ, પર સીખ બહોત બડી હૈ. ઇંગ્લેન્ડ કા નામ સુના હૈ ના, યુનાઇટેડ કિંગડમ, રાઈટ? ઇંગ્લેન્ડ, ઇંગ્લેન્ડ ઓલિમ્પિક્સ મેં કભી ભી સાઇકલ રેસિંગ મેં ગોલ્ડ મેડલ નહીં જીતા થા, રાઈટ? જબ સે શરૂ હુઆ ઓલિમ્પિક્સ, ઓલિમ્પિક્સ કા નામ સુના હૈ આપ સબ લોગોને, રાઈટ? કભી ભી ગોલ્ડ મેડલ નહીં જીતા થા ઉસમે, કોઈ મેડલ નહીં જીતા થા. ટૂર્નામેન્ટ કે શરૂઆત મેં હી લાસ્ટ કે કુછ જો સાઇકલિંગ હોતે ના, જો લાસ્ટ કે કુછ લોગ આરામ સે આતે હૈ ઉસમે નંબર આતા થા, પર એસા નહીં થા કે ઉસકે પાસ અચ્છે સાઇકલ રેસર નહીં થે. ઉસકે પાસ સાઇકલ્સ અચ્છી થી, ટોપ બ્રાન્ડ કી સાઇકલર્સ અચ્છે થે, કોચીસ અચ્છે થે, ક્યું જલ્દી નહીં ઉઠ રહે થે, ઓર મતલબ ક્યું વો લોગ નહીં જીત પા રહે થે. નયા કોચ આયા, નયે કોચ ને ઉનસે એક હી બાત બોલી, આજ કા દિન ઓર આજ કે બાદ એક સાલ કા દિન, આપ લોગો કો હર રોજ અપને અંદર 1% સુધાર લાના હૈ, 1% કી આદત નહીં ડાલની હૈ. સપોઝ આપ 9 બજે ઉઠ રહે હો, આપકા ટાર્ગેટ હૈ 6 બજે કા, કિતના હોતા હૈ 1%? 24 ઘંટે હોતે હૈ, 9 સે 6 તક પહોંચના હૈ, મેથ્સ મેં નહીં જાયેંગે, બટ 1% મતલબ ઓલમોસ્ટ 10 સે 15 મિનિટ. 9 સે સીધા 6 પે મત જાઓ, 9:45 કા ટ્રાય કરો, લેકિન ઉઠો 9:30, 8:30 અગલે દિન, અગલે દિન 8:15, 8, 10 દિન કે અંદર મેરી ગેરંટી, ટેસ્ટ કરના હૈ તો કર લીજીએ આપ, 21વે દિન આપ 6 બજે ઉઠ જાઓ. કરને કા એક તરીકા નહીં હૈ, બટ યે સબસે ઇમ્પોર્ટન્ટ ચીઝ, 1% છોટે છોટે સ્ટેપ્સ અપની આદત સુધારને મેં. બહોત ઇમ્પોર્ટન્ટ એક ચીજ ઇસમે મુજે યે યાદ આ રહી, કિસી કો ગુસ્સા કરને કી આદત બન જાતી હૈ, અભી આદત નહીં હૈ એક્ચ્યુઅલી, પર લોકો બન જાતી હૈ, છોટી છોટી બાત પે ગુસ્સા આ જાતા હૈ, ઉસને મેરે કો યે બોલ દિયા, આપ ગુસ્સા કર દેતે હો. અબ આપ બોલોગે સર ઇસમે 1% કેસે સુધાર લાયે હો, ઇસકા માપ કેસે નિકાલે, રાઈટ? એક્સ્ટ્રીમિટી કી બાત કરતે હૈ, સપોઝ આપ ગુસ્સા આતા હૈ ઓર ગુસ્સે મેં સબસે જ્યાદા આપ ક્યા કરતે હો, કિસીને મોબાઈલ તોડા હૈ અબ તક ગુસ્સે મેં? કુછ હસતે હુએ ચહેરે નજર આ રહે હૈ જિન્હોને ફેંકા જરૂર હૈ, ઇસકા મતલબ, રાઈટ? કિસીને કાંચ તોડા હોગા, કિસીને કોઈ ચીઝ હાથ મેં ગ્લાસ હોગી ફેંકા હોગા, રાઈટ? અબ 1% ચેન્જ મેં ક્યા હોતા હૈ, જબ ભી આપકો ગુસ્સા આતા હૈ ના, સબસે પહેલે આપ બોલોગે સર યે કેસે કરેંગે, ઉલટી ગિનતી ગિનના શરૂ કરો અપને દિમાગ મેં, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ઉલટી ક્યું ગિનના હૈ, રીઝન હૈ ઇસકા ભી, 1, 2, 3, 4, 5 ના આપકે ઇધર ફિટ હૈ, ઉસમે દિમાગ નહીં લગાના પડેગા આપકો, વો આપ અંધેરે મેં રાત કો ઉઠા કે ભી કોઈ બોલેગા ના, આપ 1 સે 10 બોલોગે, પર 10 સે 1 બોલના હૈ ના, તો દિમાગ લગાના પડેગા, તો દિમાગ ગુસ્સે મેં સે ઉસ જગહ પે ચલા જાયેગા, તમારું મન ડાયવર્ટ થઈ જશે, અને તમારું નેક્સ્ટ સ્ટેપ છે ને એ તમે બહાર આવી જશો. એક્સ્ટ્રીમ સિચ્યુએશન છે ફેંકવા વાળી, એમાંથી બહાર આવશો. એક્શન લેવા પહેલા વિચારશો, રિએક્ટ કરતા પહેલા રિસ્પોન્ડ કરશો. રિએક્ટ એટલે કોઈ વસ્તુથી બી જાઓ કે કોઈ વસ્તુનો તાત્કાલિક રિએક્શન આપવું, અને રિસ્પોન્ડ કરવું એટલે 1 સેકન્ડ માટે હોલ્ડ કરી, થોડું વિચારી અને પછી રિસ્પોન્ડ કરી. આ મેં તમને એક ગુસ્સાના લેવલની વાત કરી, નાના નાના ચેન્જ કરો, નાના નાના ચેન્જ થી પણ રોજ કરો. આજે તમે છો, કાલે ઇવેલ્યુએશન પોતાનું કરો, આજથી કાલમાં મારામાં શું ચેન્જ આવ્યો, મારામાં શું બેટર થયું, કાલે
रोज एक नवी टेव उपाड़ी अने एनी ऊपर इम्प्रूवमेंट एक पर्सन अने ई कंटिन्यू करो आ बहुज सेलामां सेली टिप अगर जो तमारे कई पकड़ा हुआ तो अंजलि मैडम आप सामे छो आपने प्रश्न तो के कई रीते अपनी ओळखवी कोई एक एवी टेव तमारी कोई एक एवी आदत के जे तमने एवुं लागतुं होय के आ स्किल मारे सुधारवी छे के आ आदतमां मारे फेरफार करवो छे माइक ऑन करीने बोलशो तो वांधो नथी केवी आदत तमे आइडेंटिफाई करी शक्या छो अत्यार सुधी के हा आ टेव मारी थोड़ी खराब छे બધી જ વાતમાં ગુસ્સો આવે છે કે જ્યાં તમે સાચા હો તમે એવું માનતા હો કે તમે સાચા છો અને કોઈ એવું વર્તન કરે તમારી સાથે તો તમને ગુસ્સો આવે એટલે ભૂલ ના હોય છતાં કોઈ બોલી જાય તો ગુસ્સો આવી જાય ઇન્ટરનલ અંજલિ મેડમ ને કોઈ એની ફ્રેન્ડ હેલ્પ કરી શકે કે ગુસ્સો આવે તો કારણ કે આ 10 જણા છે એમાં કોઈમાં એવી સ્કિલ પણ હશે જેને ગુસ્સો કાબુ કરવાની સ્કિલ આવડતી હશે જેનામાં આવી હશે કે મારા મને ગુસ્સો કંટ્રોલ સરસ રીતે કરી શકું છું કોઈ છે એવું જે અંજલિ મેડમ ને કઈ આમાં સજેશન આપી શકે ગુસ્સો આવે તો શું કરવું જસુમતી મેડમ ના મેડમ પર મસ્ત સ્માઈલ છે એટલે એ એક વિચારી શકે છે કે આપ તો મેડમ પ્રાચાર્ય છો એકદમ મૌન યસ સર એકદમ મૌન રહેવું જોઈએ અને જે છે એને આપણે જતું કરવાની ભાવના રાખવી જોઈએ કે ચલો આ સમય છે પાછો આવશે જ નહીં અને એ સમયે જે ગુસ્સો થઈ ગયો પી જવો જોઈએ આપણે એક જ વ્યાખ્યામાં બહુ સરસ વસ્તુ વણી લીધી તો થોડું વધારે એલોબરેટ કરું પ્રેક્ટિકલ રીતે કારણ કે શું છે પ્રાચાર્ય એટલે પ્રાચાર્યની વાત હોય એટલે આમાં મારે કઈ એડ કરવાનું આવે જ નહીં આમાં મારે એડ કરવાનું પણ સપોઝ હવે તમે પૂછ્યું તમને કે ગુસ્સો આવ્યો મારે એ તાત્કાલિક વિચાર ઉપર મારે મને આવી જ ગયો ગુસ્સો મારું રિએક્શન શું હોવું જોઈએ રાઈટ આપણે બીજું તો કઈ ન કરી શકીએ પણ આપણે સૌથી પહેલા આપણે હવે આ સેશન પછી હવે તમને એટલી ખબર પડશે કે રિએક્ટ નહીં કરવાનું એક દાખલો આપું દેડ ગોરડી ભીત ઉપરથી પડે રાઈટ બે ત્રણ જણાના મોઢા જોઈ રહ્યા છું એ લોકોના મોઢા પર ઓલરેડી ભીત દેખાઈ ગઈ દેડ ગોરડી ભીત ઉપરથી નીચે પડે આ બે જણા બાજુમાં ઉભા છે સપોઝ હું ને અંજલિ મેડમ બે બાજુમાં ઉભા છે અંજલિ મેડમ ઠેકડો મારીને ભાગી જશે અને હું એને લાતથી પગ મારીને આગી કરી નાખીશ હવે સિચ્યુએશન બે માટે સેમ જ છે હેડ ગોરડી બે માટે ભીત ઉપરથી પડી છે આમણે બી ને પાછળ ગયા મેં એને લાત મારી આવું શું કામ કારણ કે 30 સેકન્ડ માટે એટલી વારમાં મેં મારા માઇન્ડને મેસેજ આપી દીધો કે આવડી હેડ ગોરડી હું કરવાની અને ઈ 30 સેકન્ડમાં અંજલિ મેડમે મેસેજ એવો ગયો મેં આખી અરે બાપરે સિંહ આવ્યો આ તો ખાઈ જશે ડિફરન્સ સમજાણો તમને આ ખેલ 15 થી 30 સેકન્ડનો છે ઈ 30 સેકન્ડમાં તમારા દિમાગમાંથી મેસેજ એમ નીકળવો જોઈએ કે અત્યારે આ સિચ્યુએશનમાં મને ગુસ્સો આવી રહ્યો છે આ ખબર પડવી બહુ જરૂરી છે તેને કે હવે મને ક્રોધ આવી રહ્યો છે યસ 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 હું ગુસ્સે થાઉં છું આગળ જો બધા હું ગુસ્સે થાઉં છું કઈક ફેંકીશ કઈક ફોડીશ કઈક તોડીશ આગળ રહેજો હવે તમને એટલી ખબર પડી જશે ને પછી એક સારામાં સારું કામ કરજો તમારું જે ગુસ્સાવાળું ફેસ હોય ને એક વાર સેલ્ફીમાં જોજો અથવા આરીસામાં જોજો તમને હસવું આવી જશે જેટલો જે જસુમતી મેડમે કીધું ને કે જેટલો ગુસ્સો છે ને પી જવાનો એ તમે પીવાનું કામ કરશે ગુસ્સો પીવાનું તમારી સમાજ સાથે આરીસામાં જોશો ને આપણે આપણા બે ચહેરા કોઈ દિવસ નથી જોઈ શકતા એક આપણો દુઃખમાં રોતા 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 કોઈ દિવસ જો તમે અરીસા સામે નહીં રોઈ શકો અને ક્રોધ ગુસ્સો આપણે અરીસા સામે કોઈ દિવસ નહીં કરી શકીએ હસવું આવી જશે આપણને ટ્રાય કરવી તો આજે કરી લેજો એક વાર ખોટો ગુસ્સો કરીને કોઈ ઉપર જયારે બહુ ગુસ્સો આવે ને ત્યારે અરીસામાં જોઈ લેવું સામે અને આટલો ગ્લાસ પાણી પી લેવાનું અને પછી વિચારી હા એક વસ્તુ છે કે કોઈ એવી વસ્તુ છે જે આપણે ક્રોધને
દબાવવાનું એટલે ભૂલી જ જવાનું એ ઇન્સિડેન્ટ. આપણે આપણું રિએક્શન બહાર દેવાનું છે. કોઈ આપણે ફડાકો મારી જાય તો અત્યારે ગાંધીજીનો યુગ નથી આ, રાઈટ? કે આપણે સામે આમ બીજો ગાલ ધરીને ઉભરી જાય, મારતું તારે વાંધો નહીં, મારે ગુસ્સો નથી કરવાનો, સાહેબે ના પડી એ સમજો. કારણ કે કોર્પોરેટમાં નોકરી કરવા જશો ત્યારે આ વસ્તુ બી સમજવી બહુ જરૂરી. સામે બીજો ગાલ નથી ધરવાનો, પણ કોઈ ફડાકો મારે ત્યારે સીધો સામો ફડાકો મારી દેવો એ રિએક્શન છે. અને એક મિનિટ એની સામે જોઈ આંખોથી એને મેસેજ આપવો કે એક મિનિટ ભાઈલા, હવે તમને માર્યો તો છે, મને વિચારવા દે કે તારું શું થશે અને મારું શું થશે. આ 30 સેકન્ડ નો ટાઈમ તમારી સેલ્ફને આપશો ને, પછી તમારામાં ચેન્જ જોજો. ઇમિડિયેટ રિએક્શન, ઇમિડિયેટ રિએક્શન આપવું અને એને કંટ્રોલ કરવું, આ બે વચ્ચે આખો ખેલ છે બધી જગ્યાએ. આ અંજલિ મેડમ ની એક આપણે ગુસ્સાની વાત કરી, નાની નાની 1% ખાલી સુધારો લાવવાનો છે. રાતોરાત તમે પરફેક્ટ નથી થઈ જવાના, એમ કાલથી એવું નહીં થઈ જાય કે તમે, પણ રોજ 1% કે આજે મને કંઈક થશે તો આજે એટલી ટ્રાય કરીશ એટલીસ્ટ કે હું મોબાઈલ હાથમાં લઈને ફેંકીશ નહીં. આ એક ટકો મને સિદ્ધિ, સામે મને કોઈ અપશબ્દ બોલ્યા તો હું સામે અપશબ્દ નહીં બોલું, અથવા તો મને એકદમ રોષે ભરાઈ જઈશ તો હું શાંત થઈ જઈશ, હું બોલીશ નહીં. જસુમતી મેડમ કીધું, રાઈટ? રસ્તાઓ તમારી રીતે જ તમને મગજ દેતું થઈ જશે. તમારા આનો પાવર એકવાર તમે સમજી જશો ને તમારી પાસે શું છે, એટલે જ મેં સૌથી પહેલા કીધું, સૌથી પહેલું આપણે ભણવાનું લવ યોર સેલ્ફ. તમારી સેલ્ફને પ્રેમ કરશો ને તમારી ક્વોલિટી ઓટોમેટિક બહાર આવીને તમને સામે આવશે, રાઈટ? કોઈ પણ હેબિટ, બીજું કોઈ આમાંથી હજી કોઈ શેર કરવા માંગતું હોય, કોઈ એક એવી હેબિટ જેમાં ચેન્જ લાવો છે. અંજલિ મેડમ એક વાત કરી, તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય છે, કોઈ માણસ ના ના પાડી શકતો હોય, આપણે ડિસ્કસ કરીએ કે ના નથી પાડી શકતો, તો ના પાડવી છે ને પણ ના નથી પાડી શકતો, કેમ ના પાડી શકશે? સેન્ડવિચ મેથડ, બે હા ની વચ્ચે એક નાનકડી ના, ખોટું નથી બોલવાનું, એ બી એક કળા છે, એ બી ટેવ છે, એડવાન્સ કોમ્યુનિકેશન ની રીત છે. પાડી શકતી કરવી ખરી મારા મોટા કોઈ વાતમાં ક્યારે કોઈ સમજી ગયો તમારી વિધિમાન, તમારો અવાજ કપાતો હતો પણ તમારો પ્રશ્ન હું સમજી ગયો કે તમે કોઈ પણ તમારા ફેમિલી મેમ્બર્સમાં કે ક્યાંય પણ બહાર તમને કોઈ કામ આપે તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમને ના નથી પાડી શકતા, રાઈટ? બરોબર સમજો, ખાલી માથું હલાવીને આ પાડશો તો સમજી જશે. હા, યસ સર, યસ સર. ઓકે ઓકે, બહુ કોમન પ્રશ્ન હોય છે આ વસ્તુ, કે આ એક એવી ટેવ છે જે તમને આગળ કોર્પોરેટ લેવલે નોકરી કરવા જશો ને ત્યારે બહુ જ નડશે. આ બહુ સારી ટેવ છે. પહેલા તો વિધિ મેડમ, મારે તમને કોંગ્રેચ્યુલેશન્સ કહેવા પડે કે આજનો જમાનો જ્યાં માણસ તોડ ને ફોડ કરીને વાત કરે છે ત્યાં તમે, તમારી પાસે એવી સ્કિલ છે કે તમે હંમેશા બીજાનું વિચારીને, એનું વિચારીને તમે ના નથી પાડતા. હું ભલે હેરાન થાઉં છું, મારી પર ભલે 10 વસ્તુઓ થાય પણ એનું કામ હું કરી દઈશ ના પાડ્યા વગર. હવે હું તમને એક વસ્તુ, કોર્પોરેટ લાઈફ જયારે શરૂ કરશો ને ત્યારે અહીંયા બધા આવા જ માણસોને ગોતતા હોય છે. ભરાવી દો કામ, કેસે વિધિબેન ના નહીં પાડે, વિધિબેન ને આપી દો ને, અરે 10 ફાઇલ છે આપી દો, આપી દો, કરી નાખશે એ, કોઈ દી ના નહીં પાડે. હવે એ જ પગાર તમને મળે છે, એ જ પગાર તમારા કલીગ ને મળે છે, એ બેઠો બેઠો શાંતિથી કેન્ડી ક્રશ રમતો હોય,
અને તમારે એ જ જગ્યાએ બેસીને કામ કરવાનું થાય કેટલું વ્યાજબી છે હવે આમાં સમજજો તમે અત્યારે ખોટું છો કે ખરાબ છો એમ નથી કહેતા પણ આ એક એવી ટેવ છે જે સુધારવી બહુ જરૂરી છે રાઈટ તો કેવી રીતે કરશો ના ના ઘરથી શરૂઆત કરો રાઈટ કોઈ વાર આપણે મમ્મીને કોઈ વસ્તુમાં ના કેવી છે બરોબર કે તું આમ ન કર તો કઈ રીતે કહેવાનું કોઈ પણ તમે ઇન્સિડન્ટ વિચારશો ને એમાં તમને એનું હા એક લેવલ મળી જશે મમ્મી થેન્ક યુ તમારી ચિંતા કરશ રાઈટ અથવા એવું કે તો તું ભાઈ તું રાત્રે બહાર ના જા સાત વાગ્યા પછી અને તમારા ક્લાસીસ જ સપોઝ આઠ વાગે છે યસ એક મિનિટ મને ચેટમાં રીટા મેડમ નો આવ્યો છે સેમ પ્રોબ્લેમ મારી સાથે પણ છે યસ આઈ કેન અન્ડરસ્ટેન્ડ આ પ્રોબ્લેમ્સ ઘણાને હોય છે ના પડવા હવે સપોઝ હું તમને કહું કે સાત વાગ્યા પછી મમ્મી એવું કે છે કે બેટા ઘરની બહાર નહીં જવાનું અને માનવું જ પડશે રાઈટ હવે તમારે બહુ જરૂરી છે કે આઠ વાગે ક્લાસ છે તમારા કેમ મનાવશો હવે ઘરમાં છે એટલે હું તમને આવી ટેકનિક કહી શકું બહાર ટેકનિક અલગ થાય પ્રોસેસ આ જ રહેશે પેલા હા વચમાં ના પછી ઉપર હા શું કહેવાનું અરે મમ્મી શું કામ ટેન્શન કરો છો તમારી દીકરી છું ને તમારી દીકરી છું ભણવા જાઉં છું મોડું થશે થોડુંક મોડું થશે તો મને ઓળખતા નથી તમે કોઈ ટેન્શન ના લ્યો એવું હશે તો હું કાલથી થોડું ગોઠવીને વહેલો કરાવીશ આજનો ચાલો તમારે પોતાની સેલ્ફને વેલ્યુએશન આપવાનું તો છે જ એ જે કે એ માની લેવાની વસ્તુ જરૂર હા એટલે આમાં એવું નથી કે હું તમને ક્રાંતિ કરવા માટે કહું છું ઘરમાં કારણ કે તમારું જે પ્રશ્ન છે કે ના કેમ પાડવી એને આ મેથડ છે તમે એને કેમ સેટ કરો છો એ તમારે ઇન્ડિવિડ્યુઅલ કેસ ઉપર જોવું પડશે રાઈટ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે થેન્ક યુ વિધિ મેડમ આ કરી એટલે હા નાનકડી ના પણ ના કહેતા જાઓ કોઈ કદાચ ફ્રેન્ડ્સ પિક્ચર માટે બોલાવે તમારે નથી જવું તમારી ઈચ્છા નથી ના કેમ પાડવી તો કે એક કામ કરને દોસ્તાર મારી ઈચ્છા તો ઘણી છે જવાની હા મારી ઈચ્છા તો ઘણી છે જવાની બહુ સરસ આઈડિયા છે આજે હું નહીં આવી શકું એક કામ કરને પછી કોઈ પ્લાન કરીએ આવું કહી જોજો તમારી રિસ્પેક્ટ વધી જશે તમે એને ખોટી ના પાડવા કરતા સાચી ખોટી હા પાડવા કરતા સાચી ના પાડશો ને તમારી રિસ્પેક્ટ વધી જશે જે ટ્રાન્સપેરન્ટ માણસો હોય છે ને કોર્પોરેટ ફિલ્ડમાં આવા માણસોની વેલ્યુ બહુ હોય છે રાઈટ આપણે વાતો ઘણી બધી છે થેન્ક યુ કે આટલા બધા ઇન્ટરેક્ટિવ સેશન આપ કરી રહ્યા છો કારણ કે મારે જે છેલ્લે વણી લેવાનું હતું એ મારે એટલી જ વસ્તુ વણવાની હતી કે કોઈ પણ આદત સારી કે ખરાબ તમારે રાખવી કે ન રાખવી એ બધું છે ને આ મગજના હાથમાં છે આ વસ્તુ સમજી લેજો અને આ તમને થોડું અજુકતું લાગશે પણ હું તો આ વિષય ઉપર કામ કરું છું એટલે મને ખબર છે હ્યુમન બિહેવિયર ઉપર તમે આ મગજને નાના મગજને જેટલું કહેશો ને એટલું બધું જ કામ કરશે મગજમાં પોતાનું મગજ નથી આ બહુ ઇમ્પોર્ટન્ટ ઇંગ્લિશમાં એક વર્ડ છે બ્રેઇન હેઝ નો બ્રેઇન મગજને પોતાનું મગજ નથી થ્રી ઇડિયટ્સમાં સાંભળ્યું છે ને એક વર્ડ ઇસકો બુદ્ધુ બના કે રાખો ઓલ ઇઝ વેલ આપણે જે કહીએ છીએ આપણે જે બોલીએ છીએ આપણે જે વિચારીએ છીએ ઈ વસ્તુ થાય થાય ને થાય જ છે તમે 10 દિવસ વિચારીને જુઓ કે હાય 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 મને શરદી થશે મને ઉધરસ આવશે મને તાવ આવશે પછી મને કોરોના નીકળશે તો પોઝિટિવ 10 દિવસ કોન્સ્ટન્ટ વિચારીને જુઓ 11મા દિવસે તમારો રિપોર્ટ પોઝિટિવ આવશે અમારી જવાબદારી અને એક 21 દિવસ એક ને એક ટ્રાય કરો મારે સવારે 5 વાગે ઉઠવું છે મારો શિડ્યુલ બનાવવો છે આ શિડ્યુલમાં મારે કામ કરવું છે શિડ્યુલના બી 4 ભાગ પાડવાના હંમેશા એક સમય તમારા દિવસના 4 ભાગ હોવા જોઈએ એક તમારી ફેમિલી માટેનો સૌથી ઇમ્પોર્ટન્ટ કાંઈ પણ કરતા હો તમારી ફેમિલી માટેનો એક ટાઈમ બીજો તમારા કામ માટેનો તમારા શિક્ષણ માટે જે પણ કંઈ કરતા હો એના માટે તમારા કામને લગતો એક ત્રીજો તમારો પ્લે ટાઈમ તમારી રમત ગમત માટેનો ટાઈમ કઈ પણ રમો આઉટડોર ગેમ્સ રમો ઇન્ડોર કોઈ ગેમ્સ રમો તમને જેમ આપક આવતું હોય અત્યારે લોકડાઉન ખુલી ગયું છે હવે એટલે બહાર બી જઈને રમી શકશો કે બહાર કઈ શોપિંગ કરવા જવું છે એ કરો પ્લે ટાઈમ અને એક છે મી ટાઈમ મારો પોતાનો ટાઈમ આ બહુ જ જરૂરી છે તમારે જો થોડું બી સક્સેસ થવું હોય ને આગળ એ ટાઈમ મારો છે આ ટાઈમમાં હું કઈ પણ કરું જ્યાં મારે દિમાગનો ઉપયોગ ના કરવો પડે મને ગમતી વસ્તુ કરું થેન્ક યુ વેરી મચ
મને ગમતી વસ્તુ હું કરું, મને સંગીત ગમે છે હું સંગીત કરીશ, કોઈ લખ્યું મને ડાન્સ ગમે છે હું એક કલાક ડાન્સ કરીશ, બંધ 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 રૂમ કરી અને હરીસા સામે હું ડાન્સ કરીશ, મને એનાથી આનંદ મળે છે, એ કરો. પણ એક કલાક તમે ઈ જે આપશો ને તમારી સેલ્ફને, આખો દિવસ તમને એનર્જી ફ્રેશનેસ, તમારે જે સ્ટ્રેસ ગુસ્સો આ બધું એની મેળે ધીમે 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 ઓછું થતું જોશે. અને 21 દિવસના અંદરે હું કોઈ ગોળી નથી આપ્યો મેં તમને, તમે તમારી રીતે તમારામાં ચેન્જ જોશો. આપણી પાસે વાતો ઘણી છે પણ હવે ટાઈમ મને ઉપર દેખાડે છે પાછો 1 મિનિટની અંદરનો ટાઈમ છે, એટલે આપણે આને વણી લેવું પડશે અત્યારે. પણ જે મને ઇન્ટરેક્ટિવ સેશન જે વિધિબેનના પ્રશ્નો, અંજલિબેનના પ્રશ્નો, જે અમુક ચેટ્સ બાબતે બધાના આપના જે પ્રતિભાવ આવ્યા એણે મને એનર્જી આપી કે હું આજે આટલું બધું જે કન્વે, આટલું બધું પ્લાનમાં નહોતું મારા, પણ હું તમને કન્વે કરી શક્યો. અને હજી બીજી કંઈ પણ તમારે, જેમ અમિત સાહેબે કીધું, પોતે એક ન્યુરોલિંગ્વિસ્ટિક ટ્રેનર છું, એક આપણે બિહેવિયરની વાત કરું છું, છોકરાઓ ઉપર કામ કરું છું. તમને ક્યારે બી એવું સેશન્સ કોઈ જોતા હોય, ક્યાંય બી તમારે આગળ કાઉન્સેલિંગ જોતું હોય, કોઈ એક જગ્યાએ અટવાયેલા છો, બહાર નથી આવી શકતા, તમે સંપર્ક કરજો અમિત સરનો. એનાથી અમારું ગ્રુપ છે એસી એજ્યુકેશન, એ મારફતે તમને પૂરેપૂરી હેલ્પ, પૂરેપૂરી જાણકારી આપવામાં આવશે કે એમાંથી બહાર આવી શકાય, શું આગળ પ્રોસેસ થઈ શકે, સ્ટ્રેસ ફ્રી, ચિંતા વગરનું મુક્તપણે શાંત જીવન કેમ જીવી શકાય એ શીખવું તમારી ઉંમરે બહુ જરૂરી છે. થેન્ક યુ વેરી મચ સર. થેન્ક યુ જસવંતીબેન. એટલો વાસ્ટ ટોપિક છે, એટલો વાસ્ટ ટોપિક છે કે આની ઉપર આપણે જેટલી વાતો કે જેટલું કરીએ એ ઓછું નથી થવાનું. મેં તમને કીધું, જેમ મેડમે વાત કરી જસુમતી મેડમે, કે આ એક મેં તમને પગથિયું એક ચડાવ્યા છે, નહીં ચડાવ્યા નથી, તમને પગથિયું બતાવ્યું છે ખાલી, કે આ પગથિયે ચડશો તો આ રીતે જવાશે, આ માઇન્ડસેટ રાખવાનું, વિચારો આ કરવાના અને ચડતા જવાનું. એ ઉપર જ્યાં બી તમને એવું લાગે કે તમે થોડા અટકાયેલા છો, તમારી પાસે જસુમતી મેડમ છે, અમિત સર છે, એસી એજ્યુકેશન નું પ્લેટફોર્મ છે, જિગ્નેશ સર છે, સર જેવા મેથેમેટિશિયન છે, હું પોતે હાજર રહીશ જ્યાં બી તમને અડવું જરૂર પડે, પણ આનંદથી જીવવાનું, જેટલી બી 24 કલાક આનંદથી જ આવી જોઈએ. અને આજે જેવા છીએ કાલે ખાલી ઉંમરમાં વધારો ન થવો જોઈએ. એક બીજી વસ્તુ આપણે વધવી જોઈએ કે આપણે આપણાથી વધારે પ્રેમ કરવાનો છે આજ કરતા કાલે. જસુમતી બેન ને સાંભળ્યા, તેમણે જે આપને શબ્દોથી આભાર માન્યો તે હું સાંભળી શકતો હતો, પરંતુ કોઈ કારણસર હું તમારા સુધી પહોંચી નતો શકતો. તમે જે છેલ્લા 2 સેશન ની અંદર જે સરસ મજાની વાત કરી, કે જેની અંદર દીકરીઓને રિએક્શન થી રિસ્પોન્સ સુધીની વાતો સમજાવી, કે જ્યાં આગળ ઘણી વાર શું થતું હોય છે કે છોકરાઓ છોકરીઓ ગુસ્સે થઈ જતા હોય છે, એન્ઝાયટી અને ડિપ્રેશનના ભોગ બની જતા હોય છે, પરંતુ એની સામે તમે મનને કંટ્રોલમાં રાખી અને પોતાની મનને ઓળખવો, ગુસ્સાને કંટ્રોલમાં રાખવો અને પોતાની જાતને ઓળખી અને સારી રીતના વ્યવહાર કરવો, કોર્પોરેટની અંદર કેવી રીતે કામ કરવું તે વિશે તમે સમજ આપી, આની સાથે સાથે નાની નાની સરળ વાર્તાઓના સ્વરૂપમાં હંસ અને કાગડાવાળી વાર્તાથી તમે સમજાવ્યું કે કેવી રીતના આપણે પોતાની ક્વોલિટીથી ખુશ રહેવું જોઈએ અને પોતાની ક્વોલિટી અથવા તો પોતાના સ્વરૂપને નિમ્ન કક્ષાનું માણી અને બીજાના સ્વરૂપ તરફ આપણે લોભાતા હોઈએ, એટલે કે ઘર કેને કે ઝૂંપડી વાળી અને મેલના સપના જોવા, એ વસ્તુ ખોટી પડે. એટલા માટે જ આપણે પોતાના જે સ્વરૂપને સાચા અર્થમાં ઓળખી અને એ આપણે ભગવાને આપેલું સ્વરૂપ છે તો એને આપણે સરસ રીતના આપણે અર્ચના સ્વરૂપે અને તન મન ધનથી આપણે શુદ્ધ રાખી અને પોતાના કાર્યમાં રત રહેવું, એ વિશે તમે સમજાવ્યું. આના સિવાય ઘણી બધી સરસ મજાની પ્રવૃત્તિઓ, નાની મોટી પ્રવૃત્તિઓના માધ્યમથી તમે એ અહેસાસ દેવડાવ્યો કે ટ્રાય જેવો શબ્દ કોઈ ડિક્શનરીમાં હોવો જોઈએ નહીં, જો કરવું છે તો કરવું છે અને જો નથી કરવું તો તેના માટે આપણી સ્પષ્ટ કારણ હોવું જોઈએ. હું કરું છું, મારે પ્રયત્નો ચાલુ છે, તો જો કોઈ એમ કે છે ને કે મારાથી નથી થતું, હું ટ્રાય કરું છું, એનો મતલબ તો એ ટ્રાય છે જ નહીં, એને એના પ્રયત્નો મૂકી દીધા છે અથવા તો પ્રયત્ન કર્યા જ નથી, એટલા માટે નથી થતું. જો 2 પગ ના હોય તેવા અપંગ લોકો હિમાલય ચડી શકતા હોય, જો 2 પગ જો પોતાના શરીર ઉપરથી રેલવે અકસ્માતના કારણે 2 પગ કપાઈ ગયા પછી આખી રાત ત્યાં રહી અને સાજા થઈને હિમાલય ચડતી લેડી આપણને જો એમ્પાવર કરતી હોય, આવી રીતના ઘણા બધા દાખલા આપણે મયુરી ડાન્સરને પણ ઓળખીએ છીએ આપણા ઇન્ડિયાની જ,
એવી રીતના નિક ને પણ આપણે ઓળખીએ છીએ જેને હાથ નથી પગ નથી છતાં શેવિંગ કરી અને સ્વિમિંગ કરે છે અને દુનિયામાં કેટલીય જગ્યાએ પોતે જઈને મોટિવેશનલ સ્પીકર તરીકે કામ આપે છે. આવા ઘણા બધા ઉદાહરણ આપણે જોયેલા છે. તો નથી થઈ શકતું એવો શબ્દ માનવની ડિક્શનરીમાં નથી. માનવ ચંદ્ર સુધી જો પગ મૂકતા હોય, માનવ સ્વરૂપે આપણે ચંદ્ર સુધી પહોંચી ગયા હોય, મંગળ સુધી પહોંચી ગયા હોય, તો આપણી ડિક્શનરીમાં નથી થઈ શકતું એવો શબ્દ નથી. એ શબ્દને આપણે કાઢવો રહ્યો અને વુમન એમ્પાવરમેન્ટના ભાગરૂપે, અનવાઇઝના ભાગરૂપે આપણે આપણી બુદ્ધિમત્તાને એક નવા સ્થાને લઈ રહી અને આ બધી જ વસ્તુઓને તમે એકદમ સરળ ભાષામાં, તળપદી ભાષામાં, ગુજરાતી અને થોડો ઘણા હિન્દીના પ્રયોગ સાથે તમે બધાને સમજાવ્યા. આપે આપનો કિંમતી સમય આપ્યો. અમે જાણીએ છીએ કે આપ અમુક સામાજિક કારણોસર ગઈકાલે પણ ખૂબ જ વ્યસ્ત હતા અને આપની આજની પણ વ્યસ્તતા અમે સમજી શકીએ છીએ, ઘરની અંદરના માહોલને પણ સમજી શકીએ છીએ. છતાં પણ તમે આબેહૂબ રૂપે તમે પોતે પોતાની સ્વસ્થતા જાળવી અને બીજાને કેવી રીતે સ્વસ્થ રહેવું તેવું પોતે ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગઈકાલે અમે જયારે જાણ્યું કે આપના ત્યાં એક દુઃખદ પ્રસંગ થયો છે અને છતાં પણ આ બધાની વચમાં તમે હસતા મોડે બધા એમની વચમાં કમિટમેન્ટને સાચવવા માટે અને દીકરીઓને એમ્પાવરમેન્ટ માટે જે કટિબદ્ધતા બતાવી છે એ પોતે જ એક રોલ મોડેલ સ્વરૂપનું એ સાચે સાચું તાદસ ઉદાહરણ છે ઉત્પલભાઈ. એટલા જ માટે હું માની શકું છું કે ખરેખર આપ ફક્ત સ્પીકર કે મોટિવેટર નહીં પણ આપ એક સાચા ઇન્સ્પિરેશન એટલે કે આદર્શ આપતા અને આપ એ જીવતા, આપ જે સિદ્ધાંતોની વાતો કરો છો તે વાતો જ નહીં પણ તે જીવતા એક એવા રોલ મોડેલ છો અને આપના જેવા લોકો, આપના જેવા સરસ મજાના સ્પીકર્સ અને મોટિવેટર અને નેતૃત્વ શૈલી ધરાવનારા લોકો જ્યારે વિદ્યાર્થીનીઓને આવી રીતના મળતા રહે, સતત એમને આવી રીતના ઉન્નત શિખરો પર લઈ જવા માટે પ્રેરણા આપતા રહે, તો આપણે જેવા રાષ્ટ્રની કલ્પના કરીએ છીએ તેવું રાષ્ટ્ર સાચા અર્થમાં સાર્થક થઈ શકે એવું મને લાગે છે. અને આ પ્લેટફોર્મ શક્ય બનાવવા માટે ખાસ કરીને જસુમતીબેને છેલ્લા 10 દિવસથી જે પ્રયત્નો આદર્યા છે તેની અંદર રાત દિવસ એક કરીને, ઘણી વખત આપણે જયારે નેટવર્કની કનેક્ટિવિટીના પ્રોબ્લેમ હોય, એમને એમની કોલેજના કાર્યક્રમોમાં બીજા પ્રોગ્રામને પણ સંભાળવાના હોય, ત્યારે મેં રૂબરૂ જોયેલું છે કે લીમડાના છાંયડાની નીચે પણ ઉભા રહીને કનેક્ટિવિટી કરેલી છે તેમણે, બધી દીકરીઓને તૈયાર કરેલી છે. અહીંયા આગળ હું ખાસ કરીને યાદ કરીશ કે રીટા છે, વિધિ છે, તેજલ છે, વૈશાલી છે, હીરાબા, એમ કરીને બધી જે છોકરીઓ જેમણે વિદ્યાર્થીનીઓ ભેગા થઈ અને એકબીજાને ગીતાની પણ, ગીતાએ પણ સરસ મજાનું કોર્ડિનેશન આપ્યું. શબનમ છેલ્લેથી હમણાં હાજર રહે છે, તેજલને કેમ બોલાય, બધાએ એકબીજાને કોર્ડિનેટ કરીને સતત હાજર રહ્યા અને સતત હાજરી રાખી અને તમે કામ કરતા રહ્યા. તમે આગળ હવે તૈયાર થવા જઈ રહ્યા છો, ત્યાં પિંકી રાવલ છે, જીલ ત્રિવેદી છે, આ બધા હવે નેક્સ્ટ તબક્કે ચડવા માટે તૈયાર થઈ રહ્યા છે. એટલે આપણે સાચા અર્થમાં કીધું કે આ તો ખાલી પહેલું પગથિયું હતું ને હવે ચડવાનું કેવી રીતના છે એ તમે બતાવ્યું, તમે પોતે એને ચાલતા દેખાડ્યું કે જુઓ હું આવી રીતના કટિબદ્ધ થઈને તમારી સમક્ષ આવી શકું છું, તો આ બધી દીકરીઓ કેમ નહીં, આપે તો કરિયર બનાવવાનું છે. તો કરિયર બનાવવાના પહેલા તબક્કે જયારે આપના જેવી આવી સરસ મજાની પ્રેરણા અમને બધાને મળતી હોય, દીકરીઓને મળતી હોય, તો દીકરીઓનું આગળ કરિયર 100% સાચે જ આગળ વધવાનું છે. જિજ્ઞેશભાઈએ પણ ગઈકાલે ખૂબ સરસ વાત કરી હતી, એમણે કોમ્પિટિટિવ એક્ઝામ્સ ઉપર મેથેમેટિક્સને સરળ બનાવી દઈ અને દીકરીઓને જે DDO, એમને જે તાલુકા વિકાસ અધિકારી, એમને ઘણી દીકરીઓને કલેક્ટર અથવા તો ઘણી દીકરીઓને ગ્રામ સેવક બનવું છે, સમાજના ઉદ્ધારક બનવું છે, સાચા અર્થમાં સરપંચ બનવું છે અને પોતાની સહીથી જ નહીં પણ પોતાના બુદ્ધિમત્તાથી પણ ગામને અને દેશને ચલાવવું છે. ખાલી સહીથી નહીં કે પોતે સહી કરી દે અને હસબન્ડ અથવા તો પોતે બીજા કોઈ વ્યક્તિ દેશનો વહીવટ ચલાવે એવું નહીં પણ સાચા અર્થમાં એમને પોતે વહીવટ ચલાવવો છે તેવી દીકરીઓને મેથેમેટિક્સ એમણે સમજાવ્યું. સતત હર હંમેશા દિવ્યા મેડમે તેમણે પોતે વાર્તાના સ્વરૂપે અને પોતાના સરસ મજાના વિચારોના સ્વરૂપે દીકરીઓને તૈયાર કરતા રહ્યા. મેશ્વા દીદીએ સતત પહેલા દિવસથી આજ સુધી સતત કોઓર્ડિનેશન, ટેકનિકલ સપોર્ટ આપતા રહ્યા અને આ બધાના વચમાં રીટાબેનને પણ કેમ ભૂલાય કે રીટાબેન આજ કોલેજના મુખ્ય પ્રિન્સિપાલ તરીકે આપણને આ બધી સવલત આપી રહ્યા છે અને ખાસ કરીને તે એટલા માટે આપી રહ્યા છે કે તેઓ જાણે છે કે જ્યારે દીકરીઓ ખરેખર આવી રીતના ઉન્નત શિખરે પહોંચે અને મનોબળને મક્કમ બનાવે તો કોલેજનું નામ થાય, તેમને કોલેજનું નામ, દીકરીઓનું કરિયર અને દેશને સમૃદ્ધ બનાવવામાં તેમની પોતાની ઈચ્છા થકી તેઓ આ કરી રહ્યા છે. તો આપણે તેમના પણ આભારી છીએ, સ્ટાફના, કોલેજના સ્ટાફના ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આપણે આભારી રહીએ છીએ અને જેમણે કોઈએ સીધી રીતે અથવા તો આડકતરી રીતે આપણને મદદરૂપ બન્યા તો તે બધાને આપણે એક વખત અહીંયા ફરીથી આભારી થઈએ છીએ. અને જય હિંદના નારા સાથે આપણે આ પ્રોગ્રામને અહીંયા આગળ વિરામ આપીએ છીએ. મારા તરફથી અસ્તુ, ધન્યવાદ, જય હિંદ. જય હિંદ સર, જય હિંદ. થેન્ક યુ સર, થેન્ક યુ વેરી મચ સર. જય હિંદ ઉત્પલ સર, નો થેન્ક યુ સર. થેન્ક યુ બધાને અને મને સર, અમારી સંસ્થા વતી પણ આપનો ખૂબ ખૂબ આભાર બધાનો.
थैंक यू वेरी मच सर, हमारी संस्था तरफ थी खूब खूब आभार छे आप सर्वे नो। नेक्स्ट टाइम जारे पण अमे आपने बोलावीए त्यारे मोस्ट वेलकम अमारी संस्था माटे। थैंक यू वेरी मच सर। चोक्कस चोक्कस।